વાત કરી વિગતવાર સમાચારની અને શરૂઆત કરીએ શિક્ષણ જગતથી। તો દર્શક મિત્રો વાત કરીએ તો આજે ધોરણ 10 અને 12 ના બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ છે, ત્યારે શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ શિક્ષણ બોર્ડની ઓફિસની મુલાકાત લીધી હતી। મહત્વપૂર્ણ કહી શકાય કે જીતુ વાઘાણીએ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની જે ઓફિસ છે તેઓ પહોંચ્યા હતા, ત્યારે ધોરણ 10 અને 12 ની જે પરીક્ષા સંદર્ભે તેમના દ્વારા સમીક્ષા છે તે કરવામાં આવી હતી। ત્યારે બોર્ડ દ્વારા કરવામાં આવતા મોનિટરિંગની તેમના દ્વારા જે વિગતો છે તે મેળવવામાં આવી હતી। ત્યારે મહત્વપૂર્ણ કહી શકાય કે શાળાઓ पेपर अपलोड थयेलानी विगतो पण तेमना द्वारा जाते जईने जे मेळववामां आवी छे। महत्वपूर्ण कही शकाय के आजे धोरण 10 अने 12 ना बोर्डनी जे परीक्षा छे तेनी शरूआत थई रही छे। धोरण 10 ना विद्यार्थीओ परीक्षा माटे हाल वर्गखंडनी अंदर प्रवेशी चूक्या छे। त्यारे महत्वपूर्ण कही शकाय के शिक्षण मंत्री જીતુ વાઘાણી पोते शिक्षण बोर्डनी ऑफिसनी मुलाकात लेवा माटे पहोंच्या हता ने જીતુ વાઘાણી द्वारा माध्यमिक अने उच्चतर माध्यमिक ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ આજથી શરૂ થઈ રહી છે અને ધોરણ 10 12ની જે પરીક્ષાઓ કોવિડ પછી જે છે પ્રથમ વખત લેવામાં આવી રહી છે, તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે। ત્યારે શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી જે છે તે અત્યારે માધ્યમિક શિક્ષણ બોર્ડની ઓફિસે પહોંચ્યા છે। માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના જે ચેરમેન છે એજે શાહ તેમની સાથે ચર્ચા કરી રહ્યા છે। મુખ્યત્વે વાત કરવામાં આવે તો આ જે પરીક્ષાઓ છે તે પરીક્ષાઓના સંદર્ભમાં વ્યવસ્થાઓ કયા પ્રકારની છે તેની સમીક્ષા કરવામાં આવી રહી છે। જે મોનિટરિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે, મોનિટરિંગ કયા પ્રકારનું છે તેની વ્યવસ્થાઓ જે છે તે તેઓ ચકાસી રહ્યા છે। અત્યારે હાલ આપણે જોઈ શકીએ છીએ કે સ્ક્રીન ઉપર તમામ વિગતો જે છે તે મેળવવામાં આવી છે। લાઈવ મોનિટરિંગ કઈ રીતે થાય છે તે મોનિટરિંગની વ્યવસ્થાઓ છે તે તેઓ ચકાસી રહ્યા છે અને તેની વિગતો જે છે તે અધિકારીઓ પાસેથી મેળવી રહ્યા છે। માધ્યમિક શિક્ષણ બોર્ડ કઈ રીતે તમામ વ્યવસ્થાઓ છે તેને ચકાસે છે, કઈ રીતે મોનિટરિંગ કરે છે તેના સંદર્ભમાં અધિકારીઓ સાથે વ્યવસ્થાઓ જે છે તે ચકાસવામાં આવી રહી છે અને તેની વિગતો મેળવવામાં આવી છે। તમામ અધિકારીઓ જે છે તે ઉપસ્થિત છે। મહત્વપૂર્ણ કહી શકાય તેવી પરીક્ષાઓ જે છે તે આજથી લેવામાં આવી રહી છે। ધોરણ 10 અને 12ની અંદર લગભગ 15 લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને કોવિડની વ્યવસ્થામાં પ્રથમવાર આ પ્રકારે પરીક્ષાઓ જે છે તે આપવામાં આવી રહી છે અને આ પરીક્ષાઓના સંદર્ભમાં પરીક્ષાના જે સેન્ટરો જે છે તે અત્યારે વ્યવસ્થાઓ જે છે તે શિક્ષણમંત્રી જીતુ વાઘાણી ચકાસી રહ્યા છે અને આ વ્યવસ્થાઓના સંદર્ભમાં લાઈવ મોનિટરિંગ જોઈ શકાય છે આપણે કે કઈ રીતે લાઈવ મોનિટરિંગ મેળવવામાં આવી રહ્યું છે। જે પરીક્ષાઓ જે છે અને આ પરીક્ષાઓ જે છે તેના પેપર કઈ રીતે પહોંચ્યા છે, તે પેપરના જે ફોટો જે છે બંડલના તે લેવામાં આવી રહ્યા છે। આ તમામ વ્યવસ્થાઓના સંદર્ભમાં વ્યવસ્થાઓ જે છે તે શિક્ષણ મંત્રી મેળવી રહ્યા છે અને તમામ વિગતો જે છે તેની જે છે તે અધિકારીઓ સાથે મેળવી રહ્યા છે। લાઈવ મોનિટરિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે અને આ લાઈવ મોનિટરિંગના સંદર્ભ માં તમામ વિગતો જે છે તેની સમીક્ષા જરૂરી છે અને ટેકનોલોજીનો ઉપયોગ જે છે કઈ રીતે થઈ રહ્યો છે તેની પણ વિગતો મેળવી રહ્યા છે। કેમેરામેન કૌશિક પરમાર સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર। તો દર્શક મિત્રો જે રીતે આપે હાલ જે આ દ્રશ્યો જોયા, શિક્ષણ મંત્રી પોતે શિક્ષણ બોર્ડની ઓફિસની મુલાકાતે પહોંચ્યા હતા અને તેમના દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની જે ઓફિસ તેમના દ્વારા પહોંચવામાં આવ્યા હતા અને ધોરણ 10 અને 12ની પરીક્ષા સંદર્ભે તેમના દ્વારા જે સમીક્ષા છે તે કરવામાં આવી હતી। ત્યારે મહત્વપૂર્ણ કહી શકાય કે બોર્ડ દ્વારા કરવામાં આવતા મોનિટરિંગની તેમના દ્વારા જે વિગતો છે તે મેળવવામાં આવી હતી। ત્યારે શાળાઓમાં પેપર અપલોડ થયેલાની વિગતો પણ તેમના દ્વારા મેળવવામાં આવી હતી। સમાચારમાં આગળ વાત કરીએ તો શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી દ્વારા મધ્યાહન ભોજન માટે શાળાઓમાં મધ્યાહન ભોજન માટે જાહેરાત કરી દેવામાં આવી છે। મહત્વપૂર્ણ કહી શકાય કે રાજ્યમાં મધ્યાહન ભોજનની જે શરૂઆત છે તે હવે થશે, ત્યારે કુકિંગ કોસ્ટ વિદ્યાર્થીઓના ખાતામાં જમા થઈ હતી ત્યારે દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના સીધા માર્ગદર્શન નીચે બોર્ડના ચેરમેન સેક્રેટરી દિનેશભાઈ અને સમગ્ર અમારી માધ્યમિક શિક્ષણ બોર્ડની ટીમ દ્વારા ખૂબ ડિટેલ મોનિટરિંગ થઈ શકે એ માટે થઈને બોર્ડની ઓફિસમાં જ એ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે। તમામ સેન્ટરોનું મોનિટરિંગ થાય, દાખલે તરીકે આજે 2293 બિલિંગ એસએસસીના અત્યારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે,
તે તમામ બિલ્ડિંગોની અંદર પરીક્ષાના જે ક્વેશ્ચન પેપર છે એના બોક્સના ફોટો, છ સાઇઝના અલગ અલગ પ્રકારના ફોટોઝ, પરીક્ષા બોર્ડમાં પેપરનું પેકેટ સીલબંધ મેળા બદલની સહી, જે એક ક્લિકથી સમગ્ર રાજ્યના બિલ્ડિંગોની માહિતી અમને અહીંયા સેન્ટરમાંથી આપે પણ જોઈ છે. આપણા માધ્યમથી રાજ્યના સૌ વિદ્યાર્થીને, વાલીઓને, રાજ્યની જનતાને કહે છે કે બહુ ચુસ્ત દુરસ્ત વ્યવસ્થા એ દ્વારા, શિક્ષણ દ્વારા અમે કરી છે. ફોટો સીધો સર્વરમાં અપલોડ થાય છે. એક એપ મોનિટરિંગ માટે મોબાઈલ એપ્લિકેશન પાટા, એના દ્વારા વિજિલન્સની કામગીરી સ્વયં થાય. નરેન્દ્રભાઈએ આધુનિક ટેકનોલોજીના ઉપયોગની જે દિશા સૂચવી છે એમાં ગુજરાતે આ પ્રકારની એપ એ સમગ્ર દેશમાં પ્રથમવાર ડેવલપ કરી છે. એમના પાસવર્ડ પણ આપવામાં આવે છે, ફરતા રહેતા હોય છે, જેનાથી એ પણ ખોલી શકે ને અપલોડ કરી શકે. આખો ક્વેશ્ચન પેપર એ પરીક્ષા ખંડમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે ત્યાં પહોંચે ત્યારે પણ સીલબંધ કવરમાં એ ખોલવામાં આવે છે. બે વિદ્યાર્થીઓની સહી, કે આ બોક્સ છે એ સીલબંધ છે, એમની પણ સહી લેવામાં આવે છે. એ પછીના ફોટોગ્રાફ્સ એટલા માટે નથી લેવાતા કે એનાથી ઘણા પ્રશ્નો એ ઉદ્ભવે છે. ત્યાં સુધીની વ્યવસ્થાઓ, એ પેપર અહીંથી ત્યાં સુધી પહોંચે ત્યાં સુધીની બહુ સુંદર વ્યવસ્થાઓ એ અમારા વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યના તમામ વિદ્યાર્થીઓને હું પુનઃ એકવાર ખૂબ શાંતિથી પરીક્ષા આપે, અહીંથી બધું જ મોનિટરિંગ એ એમનું થઈ રહ્યું છે, એટલે ખૂબ સારી રીતે પરીક્ષા લેવા, એના માટે વહીવટીતંત્ર જિલ્લાનું પણ સજ્જ છે, જે કલેક્ટરશ્રીના નિગરાની નીચે પરીક્ષાઓ લેવાઈ રહી છે. અમારો શિક્ષણ વિભાગ, ડીઓ, ડીપીઓસી, અમારા સૌ અધિકારીશ્રીઓ, પોલીસ અધિકારીશ્રીઓ, જે જે જરૂરિયાતો પડતી હોય છે, એ લાઇટની હોય તો એ, પાણીની હોય તો એ, તમામ વ્યવસ્થાઓ એ માનની મુખ્યમંત્રીશ્રીના નિર્દેશન મુજબ રાજ્યના વહીવટીતંત્રએ ઊભી કરી છે, એટલે ખૂબ સુચારુ રીતે આ વ્યવસ્થાઓ સચવાય એના માટે અમે અહીંથી મોનિટરિંગ એ સતત કરવાના છે. એટલે બધા જ એસએસસી ને એચએસસી એ બધા જ વિદ્યાર્થીઓ ખૂબ શાંતિથી, વાલીઓને પણ વિનંતી છે કે તમારા બાળકો એ અમારા બાળકો છે, તમારી ચિંતા અમારી ચિંતા છે, સરકારની ચિંતા છે. માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, આપણા દેશના વડાપ્રધાન, જેમણે આ પરંપરાઓ, વિદ્યાર્થીઓને, વાલીઓ, અને એ અમે એક વાલીની ભૂમિકામાં કામ કરી એવી પ્રેરણા આપી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આપણા જ રાજ્યના અને ગૃહપ્રધાન અમિતભાઈ શાહ, અને અમારા શિક્ષણ વિભાગ દ્વારા અમે સૌ રાજ્યના તમામ વિદ્યાર્થીઓને, અને ખાસ કરીને વાલી ખૂબ ચિંતા કરતા હોય છે, ત્યારે મને એવું લાગે છે કે વાલીઓને પણ ઓલથી બેસ્ટ કહેવા જેવો સમય છે. વાલીઓને પુનઃ એકવાર વિનંતી કરું છું કે વાતાવરણ ખૂબ સારું છે, સારા વાતાવરણમાં આપણું બાળક પરીક્ષા આપે ને ભાર ન રહે એ પ્રકારનું આપણે પણ ઘરમાં અને બહાર અને પરીક્ષા કેન્દ્ર ઉપર એ પ્રકારની વ્યવસ્થામાં એ પૂરક બનીએ પણ ભાર ન રહે એના માટે સતત આપણે જાગૃત હોઈએ. હું ખૂબ શુભકામના આપું છું. તો દર્શક મિત્રો, જે રીતે જ આપણા રાજ્યના શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી દ્વારા કહેવામાં આવી તે રીતે, ત્યારે ધોરણ દસ અને બારની બોર્ડની જે પરીક્ષા છે તેમાં કયા પ્રકારનું જે સમગ્ર સુચારું આયોજન છે તે શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષામાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન સર્જાય, વિદ્યાર્થીઓની અગવડ ન સર્જાય તે માટે કરવામાં આવ્યું છે તે વિશે કહેવામાં આવ્યું છે. મધ્યાહન ભોજન 16-3-20 થી કોરોનાના કારણે સ્કૂલોમાં બંધ હતી, પણ કુકિંગ કોર્સ અને ફૂડ ગ્રેન એમ કરીને સીધા જ વિદ્યાર્થીના ખાતામાં આજ દિવસ સુધી સંપૂર્ણ રકમ એ રાજ્યની ભાજપ સરકારમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં આપી છે. લગભગ 1300 કરોડ રૂપિયાની રકમ એ વિદ્યાર્થીઓને જમા થઈ રહી છે, જ્યાં સુધી એમનું મધ્યાહ્ન ભોજન સ્કૂલમાં એ શરૂ નથી થયું ત્યાં સુધી. સાથે 2,60,000 મેટ્રિક ટન અનાજ પણ
જે કેન્દ્રની યોજના છે એ પ્રમાણે પણ આજ દિન સુધી આપવાનું શરૂ છે. સ્વાભાવિક અને નાગરિક પુરવઠા દ્વારા આ વ્યવસ્થા થતી હોય છે. સ્કૂલો બંધ હતી અને સ્કૂલો એ રાજ્યના વિદ્યાર્થીઓના અને શિક્ષણના હિતમાં અમે નિર્ણય કર્યો. કારણ કે બહુ રાહથી જે લર્નિંગ લોસ વિદ્યાર્થીને જતો હતો એ અમે પણ સમજતા હતા, શિક્ષણ સાથે જોડાયેલા તમામ લોકો એ સમજતા હતા કે અતિ મહત્વનું હતું. એ સ્કૂલો શરૂ કરી, ઓનલાઈન બંધ કરીને ઓફલાઈન ફરજિયાત કરી, જેમના કારણે આજે વિદ્યાર્થીઓ સરસ રીતે એક્ઝામો એ વાર્ષિક એક્ઝામ આપી શકે એના માટે રાજ્યની સરકારે દેશમાં ખૂબ મોટી પહેલ એ વિદ્યાર્થીના હિતમાં કરી. સ્કૂલો શરૂ થઈ હોય ત્યારે અને નાગરિક પુરવઠા દ્વારા જે સપ્લાય આપવાનો હોય છે અનાજનો, મેં એમડી સાથે વાત કરી અને નાગરિક પુરવઠાના મંત્રી સાથે મેં વાત કરી, નરેશભાઈ સાથે. 5 દિવસનું સૌપ્રથમ રાજ્યના ઇતિહાસમાં ટેન્ડર, માત્ર 5 દિવસની ડેડલાઇનવાળું એ ટેન્ડર બહાર પડ્યું ગઈ 28 તારીખે, ગયા મહિનાની એ ફાઇનલ થઈ ગયું. ફાઇનલ થયા પછી એના વર્ક ઓર્ડર અપાયા અને આખી જે સપ્લાય ચેઇન છે એ તેલ, કઠોળ, દાળ એ બધું સ્વાભાવિક છે કે ધારાસભ્યો વિધાનસભા ખાતે દેખાવ કરે.